ભગવાન વિષ્ણુના અવતાર એવા શ્રી કૃષ્ણને લઈને તો આપણા તહેવારો, આપણો ધર્મ અને આપણા સંસ્કારો ઉજળા બન્યા છે. આજે પણ આપણા જીવનની રોજિંદી ઘટનાઓમાં ભગવાન શ્રી કૃષ્ણનું ક્યાંક ને ક્યાંક પ્રતિબિંબ જોવા મળે છે. ભગવાન શ્રી કૃષ્ણની જીવનકથા તો લગભગ બધા લોકોએ સાંભળી જ હશે અને વાંચી પણ હશે. અનેક વાર ભગવાન શ્રી કૃષ્ણનું જીવન ભલે સામે આવ્યું હોય, છતાં ભગવાન શ્રી કૃષ્ણના જીવનની અમુક એવી વાતો છે જેના વિશે તમને ખ્યાલ નહીં હોય, અમુક બાબતો વિશે તમે વિચાર્યું જ નહીં હોય. આજે અમુક તથ્યો ભગવાન શ્રી કૃષ્ણ વિશે જણાવવાના છીએ. તો વધારે માહિતી માટે બન્યા રહો આ વિડીયોની સાથે. અને આ જે ખરેખર તમને જણાવવાના છીએ એ તમારા બધાથી અજાણ્યા તથ્યો છે. સૌ પ્રથમ વાત કરીએ કે મહાભારત પૂર્ણ થયું એના પછી ભગવાન કૃષ્ણ કેટલું જીવન જીવ્યા હતા. મહાભારતનો સમયગાળો સામાન્ય રીતે આજથી 5000 વર્ષ પૂર્વનો કહેવામાં આવ્યો છે. અમુક લોકો કહે છે કે ઈસા પૂર્વે 3137નો તે સમય હતો, તો અમુક લોકો એમ પણ કહે છે કે ઈસા પૂર્વે 3067ની તે સાલ હતી. પરંતુ આ બે બાબતોમાંથી સાચું શું છે એ હજી સુધી કોઈ પણ જાણી શક્યું નથી. મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયા પછી ભગવાન શ્રી કૃષ્ણ 35 વર્ષ જીવિત રહ્યા એવું કહેવામાં આવ્યું છે. હવે વાત કરીએ ભગવાન શ્રી કૃષ્ણ જન્મથી લઈને મૃત્યુ સુધી કેટલા વર્ષ આ પૃથ્વી ઉપર જીવ્યા. એ વાત તો પાકી છે કે દ્વાપરના એ યુગમાં મનુષ્યની સરેરાશ આયુષ્ય 100 વર્ષથી તો ઉપર ચાલી જ જતી હતી. અર્જુન કુરુક્ષેત્રના રણમેદાનમાં ઉતર્યો ત્યારે એની ઉંમર 60 વર્ષની હોવાનું કહેવાયું છે અને એ બરજુવાની હતી. ભગવાન શ્રી કૃષ્ણ વિશે કહેવાય છે કે તેઓ 125 વર્ષથી પણ વધારે જીવ્યા હતા આ પૃથ્વી ઉપર. હવે વાત કરીએ ભગવાન શ્રી કૃષ્ણની ઉંમર જ્યારે મહાભારતનું યુદ્ધ થયું તે વખતે કેટલી હતી. આ રસપ્રદ સવાલનો જવાબ આપવા પાછળ બ્રિટનની એક યુનિવર્સિટીઓમાં થયેલા સંશોધનને આધારભૂત ગણીએ તો કહી શકાય છે કે મહાભારતના યુદ્ધ વખતે ભગવાન શ્રી કૃષ્ણની ઉંમર 55 વર્ષની હતી, જેને દ્વાપર યુગમાં બરજુવાનીનો સમય કહેવામાં આવતો હતો. આ સંશોધન મનીષ પંડિત નામના એક વ્યક્તિએ કર્યું છે જે મૂળ ભારતીય છે પરંતુ તે હમણાં બ્રિટનમાં રહે છે. હવે વાત કરીએ કે જ્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારે તે જન્મનો સંયોગ શું હતું. ભગવાન શ્રી કૃષ્ણનો મનુના 8મા વયવર્ષમાં 28મા દ્વાપરમાં દેવકીના 8મા પુત્ર તરીકે જન્મ થયો હતો. એ વખતે ભાદ્રપદના કૃષ્ણ પક્ષની રાત્રિના 7 મુહૂર્ત વીતી ચૂક્યા હતા અને 8મું મુહૂર્ત ચાલી રહ્યું હતું. નક્ષત્ર રોહિણી હતું, જયંતીનો સંયોગ બનતો હતો અને મધ્યરાતના વખતે શૂન્યકાળ હતો. સાલ 3112 ઈસા પૂર્વની આ વાત છે જ્યારે આવું સંયોગ બન્યું હતું ત્યારે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો હતો. મિત્રો, આશા રાખું છું કે આપને આ વિડીયો પસંદ આવ્યો હશે અને આપના મિત્રોને પણ આપણી પૌરાણિક ધરોહર જેવી માહિતીથી અવગત કરાવવા માટે આ વિડીયોને લાઈક શેર કરજો. અને મિત્રો, જો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો અમારા આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે અને તમે અમારા વિડીયોમાં રહેલી માહિતીને મેળવી શકો અને તમારું જ્ઞાન વધારી શકો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક મજેદાર વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.